હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં, જેમાં આજે આપણે એક સરસ મજાનો નવો નાસ્તો બનાવવાના છીએ જે ઓછા તેલમાં એકદમ ટેસ્ટી અને ખૂબ જ ઓછા સમયમાં ઝટપટ બની જાય છે। તો આવો તેની રેસિપીને જોઈ લઈએ। બાળકો તેમજ મોટા દરેક લોકોને આ નાસ્તો ચોક્કસથી ભાવશે, તો તમે પણ ટ્રાય કરજો। અને જો હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ પણ જરૂરથી કરી દેજો। અને સાથે જ બાજુમાં જે બેલ આઇકન છે તેને પણ પ્રેસ કરી દેજો, જેથી જે પણ નવી રેસિપી આવે તેનું નોટિફિકેશન તમારી પાસે તરત જ આવી જાય। તો આ રેસીપી માટે આપણે સૌથી પહેલાં બાફેલા બટેકાની જરૂર પડશે। તો અહીંયા મેં 5 મીડિયમ સાઇઝના બાફેલા બટાકા લઈ લીધેલા છે। આ રેસીપીમાં તમે ફરાળી રેસીપી તરીકે પણ ઉપયોગમાં લઈ શકો છો। તો અહીંયા આપણા જે બટેકા છે એ સરસ મજાના બફાઈ અને રેડી છે। તો હવે આપણે તેને આ રીતે ચિપ્સ બનાવી લેવાની છે। બટેકાનો તમે બીજો કોઈ પણ શેપ આપી શકો છો। અહીંયા મેં આ રીતની એકદમ થોડી જાડી હોય એવી ચિપ્સ બનાવેલી છે। એકદમ પતલી ચિપ્સ નથી રાખવાની, થોડી જાડી રાખવાની છે, નહીતર એ તૂટી જશે। માટે એટલી મીડિયમ થીક એવી એની ચિપ્સ રાખીશું। તો ત્યારબાદ અહીંયા કોઈ નોનસ્ટિક પેન અથવા તો લોખંડની જે લોઢી હોય તેને આપણે ગેસ પર ગરમ કરવા માટે રાખી દેવાની છે। અને સાથે જ 2 થી 3 ચમચી જેટલું આપણે તેમાં તેલ લગાવી દેવાનું છે। તો ખૂબ જ ઓછા તેલમાં આ રેસીપી તૈયાર થઈ જાય છે। આ તેલને લોઢીમાં આપણે ચારે બાજુએ પ્રસરાવી દઈશું અને હવે જે બાફેલા બટેકાની ચિપ્સ કરીને રાખેલી છે તેને આ રીતે તેલમાં ગોઠવી દઈશું। તો આ રીતે તમે ઇન્સ્ટન્ટ ઝટપટ એક ફરાળી ડીશ કે નાસ્તો બનાવી શકો છો અને બહુ જ ઓછા તેલમાં પણ વળી એ બની જાય છે અને સાથે બહુ જ ટેસ્ટી બને છે। તો આ રીતે થોડી વારે આપણે આ ચિપ્સને ચલાવતા રહેવાનું છે, જેથી એ નીચે ચોંટી ન જાય અને સાથે જ આપણે તેને બ્રાઉન થાય એટલે એને પલટાવી પણ લેવાની છે અને વચમાં આ રીતે પેનને પણ ચલાવતું રહેવાનું છે, જેથી એનો જે બ્રાઉન કલર છે એ ચારે બાજુ આવી જાય। તો અહીંયા થોડી જ વારમાં તમે જોશો તો એ સરસ મજાની લાઇટ બ્રાઉન અથવા તો ગોલ્ડન કલરની થઈ જશે। તો એક સાઈડ એ આવી બ્રાઉન થઈ જાય એટલે આપણે તેને બીજી સાઈડ ટર્ન કરી લેવાની અને બીજી સાઈડ પણ તેને આપણે હલકી એવી લાઇટ ગોલ્ડન અથવા તો બ્રાઉન થાય ત્યાં સુધી તમારે સાંતળી લેવાની। તમને જો વધારે પડતી આ રીતે બ્રાઉન ભાવતી હોય તો તમે વધારે સાંતળી શકો છો, અથવા તો તમારે હળવી એવી લાઇટ ગોલ્ડન રાખવી હોય તો ઓછા સમય માટે પણ સાંતળી શકો છો। તો અહીંયા બંને બાજુ આપણી જે ચિપ્સ છે એ સરસ મજાની બ્રાઉન થઈ ગઈ છે। તો આ સ્ટેજ પર આપણે ગેસને બંધ કરી દઈશું અને આ ચિપ્સને એક પ્લેટમાં આપણે કાઢી લેવાની છે અને ત્યારબાદ હવે આપણે તેમાં બાકીના મસાલા કરી લેશું। તો સૌથી પહેલાં આપણે અહીંયા તેના પર ધાણા જીરાને સ્પ્રિંકલ કરી દઈશું અને ત્યારબાદ થોડો ગરમ મસાલો જે રૂટીન તમે વાપરતા હોય ઘરમાં તે, અને સાથે જ થોડી કસ્તુરી મેથીને સ્પ્રિંકલ કરી દેવાની છે। કસ્તુરી મેથી અને ગરમ મસાલો જો ફરાળમાં બનાવતા હોય આ ચિપ્સને તો સ્કીપ કરી દેવાનો। હવે આપણે તેમાં આમચૂર પાવડર અને થોડો ચાટ મસાલો સ્પ્રિંકલ કરી દઈશું અને સાથે જ આપણે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દેવાનું છે। મીઠાનું પ્રમાણ તમે તમારા સ્વાદ પ્રમાણે વધારે કે ઓછું રાખી શકો છો। અને લાસ્ટમાં આપણે થોડા ચીલી ફ્લેક્સ અને ઓરેગોનોને સ્પ્રિંકલ કરી દઈશું। જો ફરાળમાં બનાવતા હોય તો તમે જે વસ્તુઓ ન જમતા હોય તેને સ્કીપ કરી દેવાની। તો તૈયાર થઈ ગયો છે આપણો સરસ મજાનો ટેસ્ટી એવો નાસ્તો, જે નાનાથી મોટા દરેક વ્યક્તિને ભાવશે। તો બહુ જ ઓછા તેલમાં આ રેસીપી તૈયાર થઈ જાય છે અને સાથે બહુ જ ઓછા સમયમાં પણ। તો આ રેસીપીને તમે પણ એકવાર ચોક્કસથી ટ્રાય કરજો અને તમારી આ રેસીપી કેવી બની છે મારી સાથે કોમેન્ટ સેક્શનમાં જરૂરથી શેર કરજો। અને સાથે જ જો મારી આજની આ રેસીપી ગમી હોય તો પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો અને સાથે જ બાજુમાં જે બેલ આઇકન છે તેને પણ પ્રેસ કરી દેજો, જેથી જે પણ નવી રેસીપી આવે તેનું નોટિફિકેશન તમારી પાસે સૌથી પહેલાં આવી જાય। તો ફરી મળીશું એક નવી રેસીપીની સાથે।